જય દ્વારકાધીશ મિત્રો, માની રસોઈમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વેજ મોમોસ। તમે જોઈ રહ્યા છો આપણે આવી જ રીતના વેજ મોમોસ બનાવવાના છે। વેજ મોમોસની ચટણી સાથે સર્વ કરવાના છે। તો વેજ મોમોસની ચટણી પણ મેં બનાવેલી છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે એની લિંક, તમે લિંક જોઈને પણ બનાવી શકો છો। અને મારી ચેનલને સબસ્ક્રાઈબ શેર કરવાનું ના ભૂલશો। તો રેસીપી સ્ટાર્ટ કરીએ। તો અહીંયા મેં 1 કપ મેદો લીધો છે માપથી। હવે એમાં ટેસ્ટ માટે નમક નાખશું અને થોડુંક ઓઇલ નાખશું, 1 ચમચી જેટલું। હવે બધું મિક્સ કરી દઈશું। હવે અહીંયા આપણે 1 ગ્લાસ જેટલું પાણી લીધેલું છે, એમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો છે। તો ફ્રેન્ડ્સ, લોટને મીડિયમ જ રાખવાનો છે, વધારે કડક નહીં અને વધારે ઢીલો નથી રાખવાનો। તો તમે જોઈ શકો છો આ રીતે આપણે લોટને તૈયાર કરી લેવાનો છે। તો હવે આપણે એને ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું। તો અહીંયા મેં ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે। તો આપણે સૌથી પહેલાં કટેલા ડુંગળી, કટેલા ગાજર, કટેલા કોબેજ, કટેલા લસણ અને મરચું ને અહીંયા તેલ લીધેલું છે અને નમક લીધેલું છે અને આ સોયા સોસ છે અને બ્લેક પેપર છે, મરીનો ભૂકો। અહીંયા આપણે એક કઢાઈ લીધેલી છે અને ગેસને આપણે મીડિયમ ફ્લેમ હાઈ ઉપર રાખવાની જ છે, વધારે હાઈ ફ્લેમ ઉપર નથી રાખવાની। અને અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લીધેલું છે એ નાખી દેવાનું છે। ઓઇલ થોડું ગરમ થાય એટલું થવા દેવાનું છે અને એમાં આપણે કાપેલા લસણ નાખી દઈશું, એને થોડુંક ફ્રાય થવા દઈશું। કાપેલું મરચું નાખી દઈશું, કાપેલું ડુંગળી નાખી દઈશું, થોડુંક જ ફ્રાય થવા દેવાનું છે। આવી રીતના જ આપણે કાપેલું ગાજર નાખી દઈશું, કાપેલું કોબેજ નાખી દઈશું। વધારે ફ્રાય નથી થવા દેવાનો, જેટલો થોડો કલર ચેન્જ થાય એ રીતના જ ફ્રાય થવા દેવાનો છે। તો હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને ગેસને આપણે બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા માટે રાખી દઈશું। તો આ મારું બધું મિક્સર છે એ ઠંડુ થઈ ગયું છે। હવે આપણે સ્વાદને એકોર્ડિંગ નમક નાખશું અને મરીનો ભૂકો છે એ નાખી દઈશું, જેટલું તીખું પસંદ હોય એ હિસાબે નાખશું। અને 1 ચમચી જેટલું સોયા સોસ નાખશું। બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું। તો તમે જોઈ શકો છો મારું આ સ્ટફિંગ બનીને રેડી છે। તો હવે આપણે એક બોલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો અહીંયા મેં જે લોટ બાંધેલો હતો એ સરસ સોફ્ટ રીતે તૈયાર થઈ ગયો છે અને અહીંયા આપણે ડ્રાય લોટ લીધેલો છે, સૂકો મેદો લીધેલો છે અને 1 કટોરી જેટલું પાણી લીધેલું છે, સ્ટફિંગ જે બનાવેલું હતું એ લીધેલું છે। તો હવે આપણે આ જે બાંધેલો લોટ છે એ સરસ મસળીને તૈયાર કરશું અને એમાંથી આપણે નાની નાની લોઈ બનાવી લઈશું। તો ફ્રેન્ડ્સ, મારી આ લોઈ બનીને રેડી છે। તો આપણે એક લોઈ લઈશું અને એને ગોળ કરી અને રોટલીની જેમ પાતળું વણી લઈશું। લોહીને આપણે પાતળી જ વણવાની છે, રોટલી જેમ પાતળી વણીએ એવી રીતના। એટલે મોમોસ છે એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે। તો તમે જોઈ શકો છો વણીને તૈયાર છે। હવે આપણે એમાં ભરીને સ્ટફિંગ ભરવાનું છે। સ્ટફિંગની ક્વોન્ટિટી વધારે જ રાખવાની છે એટલે મોમોસનો ટેસ્ટ છે એ મસ્ત આવે। તો આપણે હવે ચપટા લગાવી લઈશું। તો ફ્રેન્ડ્સ, હું અહીંયા તમને 3 ટાઈપના મોમોસ બનાવવાની રીત સમજાવીશ, બતાવીશ।
તો આ પહેલા સ્ટેજવાળું મોમોસ છે, તો તમે જોઈ શકો છો મસ્ત રીતે તેને આપણે બનાવી રહ્યા છીએ. તો પહેલા સ્ટેજનું મોમોસ મારું બનીને રેડી છે. હવે આપણે એવી જ રીતના બીજી લોઈ લેશું, એને ડ્રાય આટામાં મિક્સ કરશું અને એને રોટલીની જેમ પાતળું વણીશું. તો અહીંયા વણીને તૈયાર છે. તો હવે એમાં પણ સ્ટફિંગ એડ કરશું ને એમાં ફરતે પાણી લગાવીશું. તો હવે આપણે ચીપટા લઈ લઈશું. એકદમ સરળ રીત છે મોમોસ બનાવવાની. જરૂરથી મારો વિડીયો જોજો અને બનાવજો. તો ફ્રેન્ડ્સ, બની ગયો છે મારો બીજી સ્ટાઇલનો મોમોસ. તો હવે આપણે ત્રીજી લોઈ લેશું, ત્રીજી ટાઈપનો મોમોસ બનાવશું. તો રોટલીની જેમ પાતળું જ વણવાનું છે મિત્રો, એ ધ્યાન રાખજો. તો હવે આપણે એમાં સ્ટફિંગ ભરી દઈશું ને ફરતે પાણી લગાવી લઈશું. તો આપણે ગુજિયા હોય, ઘૂઘરા બનાવી રહ્યા હોય ને એવી જ રીતના આપણે શેપ આપવાનો છે અને પછી આપણે એને રોલ કરવાનો છે. તો આ ત્રીજી ટાઈપનો મોમોસ બનીને રેડી છે મિત્રો. છે ને બહુ જ આસાન, જેટલો દેખાવામાં લાગે છે સારો એમ ખાવામાં એ મસ્ત લાગે છે. તો આપણે આવી જ રીતના 3 સ્ટાઇલમાં મોમોસ બનાવીને તૈયાર કરી લઈએ છીએ. તો અહીંયા મેં એક સ્ટીમર લીધેલું છે, એમાં પાણી સૌથી પહેલાં ઉકળવામાં રાખી દીધું હતું. તો આપણે મોમોસને સ્ટીમ કરવાના છે. તો આપણે એક પછી એક મોમોસ એડ કરી દઈશું મિત્રો. એને 15 મિનિટ માટે બોઇલ થવા દેવાના છે. તો અહીંયા મેં મોમોસ બધા રાખી દીધેલા છે અને એને ઢાંકી અને 15 મિનિટ માટે આપણે બોઇલ થવા દેવાના છે. ફ્લેમને હાઈ જ રાખવાની છે. તો તમે મિત્રો જોઈ રહ્યા છો મસ્ત રીતે ફૂલીને તૈયાર થઈ ચૂક્યા છે મારા મોમોસ. દેખાવામાં જેટલા મસ્ત લાગે છે, ખાવામાં એટલા જ ક્રિસ્પી અને ક્રન્ચી લાગે છે. તો મિત્રો, આ મોમોસની ચટણી સાથે આપણે મોમોસ સર્વ કરી શકીએ છીએ. તમે ઘરે બનાવજો એકવાર જરૂરથી આ રેસીપી મારી જોઈને. અને ચટણીની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, લિંક ખોલીને જોઈ લેજો મિત્રો. તો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. થેન્ક યુ.